नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 साइंस ना नवा वीडियो लेक्चर में आप सर्वश्रीओनु हार्दिक स्वागत है। अपने गतिमान विद्युत भारों और चुंबकत्व चैप्टर भणता था, एमाना प्रीवियस ना लेक्चर नी अंदर अपने एम्पियर सर्किटल नो नियम जोयो अने एम्पियर सर्किटल नो नियम नो उपयोग करी अति लांबा अनंत लंबाई ना तारना लीधे उद्भवतुं चुंबकीय क्षेत्र जो जस्ट एक वक्त रिविजन कराई दो। एम्पियर सर्किटल नो नियम शू है कि संकलन में बी डॉट डीएल इज इक्वल टू म्यू जीरो सिग्मा आई नियम लखो हो तो के बंध वक्र वड़े घेरायेला चुंबकीय प्रेरण रेखा संकलन ए बंध वक्र वड़े घेरायेला विद्युत प्रवाहना बेसिक सरवाळा अने शून्यावकाशनी परमिएबिलिटीना गुणाकार बराबर होय अने अनंत लंबाईना तारना लीधे आर अंतरे आवेला बिंदुए चुंबकीय क्षेत्रनी तीव्रता शुं थाय म्यू जीरो आई अपॉन शुं थाय टू पाई आर। आ उपरांत विद्युत प्रवाहधारित रिंगना लीधे उद्भवता चुंबकीय क्षेत्रना जुदा जुदा किस्साओ जोया एन आटा हो तो म्यू जीरो एन आई आर स्क्वेर अपॉन टू आर स्क्वेर प्लस एक्स स्क्वेर रेस टू थ्री बाय टू तो एना केन्द्र पर म्यू जीरो एन आई अपॉन टू आर तो ये जुदा जुदा किस्सा अपने अभ्यास करो। हवे आज आप नवो टॉपिक भणवानो छे, मोस्ट इम्पोर्टंट टॉपिक छे सोलेनोइड एटले शुं। सोलेनोइड ना प्रकार जणावो अने लांबा सोलेनोइड नो अर्थ जणावी तेमना चुंबकीय क्षेत्र नी माहिती आपवानी छे। तो पहला जो सोलेनोइड एटले शुं, तो कि जो मारे डेफिनेशन केवी होय के अलग करेला वाहक तार थी बनती हेलिकल रचना ने, फरीथी बोलू छूं, अलग करेला वाहक तार थी बनती हेलिकल रचना ने शुं कहे छे, सोलेनोइड कहे छे, अथवा एक अवाहक नलाकार पर वाहक तार एक बीजा ने स्पर्शे नहीं ए रीते एकदम नजीक नजीक वीटाड़वामां आवे तो बनती रचना ने शू कहे छे, सोलेनोइड कहे छे। रेडी, तो सोलेनोइड एटले शू, अलग करेला वाहक तार थी बनती हेलिकल रचना ने शू कहे छे, सोलेनोइड कहे छे। ओके, सोलेनोइड एक टूको सोलेनोइड, आम तो बे प्रकार, एक टूको सोलेनोइड अने बीजो लांबो सोलेनोइड। तो के टूको सोलेनोइड एटले शू के जे सोलेनोइड नी लंबाई एनी त्रिज्या नी सरखामणी में नानी होय, जे सोलेनोइड नी लंबाई एनी त्रिज्या आर नी सरखामणी में नानी होय तो टूको सोलेनोइड छे। ज्यारे लांबो सोलेनोइड एटले जे सोलेनोइड नी लंबाई एनी त्रिज्या नी सरखामणी में खूबज वधारे होय तेने लांबो सोलेनोइड कहेवाय। हाँ, आपणे अनंत लंबाईनो सोलेनोइड ए भणशुं, आना पछीना थियरीमां जोवानुं छे। हकीकत अनंत लंबाईनो सोलेनोइड प्रायोगिक रीते न होय, सैद्धांतिक रीते आपणे मानी शकीए के जे सोलेनोइडनी लंबाई त्रिज्यानी सरखामणीमां खूब ज वधारे होय तेने अनंत लंबाईनो सोलेनोइड कहेवाय के अति लांबो सोलेनोइड कहेवाय। સોલેનોઇડથી થાય શું પહેલા? તો કે જો સોલેનોઇડમાં વિદ્યુત પ્રવાહ વહેડાવવામાં આવે તો વિદ્યુત પ્રવાહના કારણે એની આસપાસના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે। કેટલું ઉત્પન્ન થાય હું આના પછીની થિયરીમાં કહું, પણ જો સોલેનોઇડમાં વિદ્યુત પ્રવાહ વહેડાવવામાં આવે तो एना अंदरना विस्तार में चुंबकीय क्षेत्र उत्पन्न थाय अने चुंबकीय क्षेत्र की प्रबलता तीव्रता अंदर बहार करता खूबज वधारे होय अने बहार एनी चुंबकीय क्षेत्र की तीव्रता
लगभग शून्य हो याद राखसू अने पछी पण कहूं के सोलेनोइड में जो विद्युत प्रवाह वहेड़ावामां आवे तो सोलेनोइड नी अंदर चुंबकीय क्षेत्र उत्पन्न थाय अने बधीज चुंबकीय क्षेत्र रेखाओ एक बीजा ने समांतर होय छे केम ए हमणा कहो अने अंदरना दरेक बिंदुए चुंबकीय क्षेत्र नी तीव्रता समान होय छे अने बहारना विस्तार में चुंबकीय क्षेत्र शून्य होय छे। रेडी? तो जस्ट आ नोट डाउन करी नाखो, नवा टॉपिक ऊपर आवीए। अनंत लंबाईना अति लांबा सोलेनोइड ना कारणे तेमने अंदरना विस्तार में उद्भवता चुंबकीय क्षेत्रनु समीकरण मेळवो अने एनी बहारना विस्तार में केटलुं चुंबकीय क्षेत्र। पहले तो सोलेनोइड एटले शुं? के अलग करेला वाहक तार थी बनती हेलिकल रचना ने शुं कहे छे? सोलेनोइड। अने अति लांबो के अनंत लंबाई नो सोलेनोइड एटले शुं? के जे सोलेनोइड नी लंबाई एनी त्रिज्या नी सरखामणी में खूब ज वधारे होय, जे सोलेनोइड नी लंबाई एनी त्रिज्या नी सरखामणी में खूब ज वधारे होय एने अति लांबो के अनंत लंबाई नो सोलेनोइड कहे छे। जो सोलेनोइड में विद्युत प्रवाह वहेड़ावामां आवे तो ई दरेके दरेक छे एक वर्तुलाकार रिंग छे, ए वर्तुलाकार रिंग ना कारणे शुं उद्भवे? चुंबकीय क्षेत्र उद्भवे। पण हा, एक रिंग ना कारणे उद्भवे, एनी नजीकनी बीजी रिंग ना कारणे, एनी नजीकनी त्रीजी रिंग ना कारणे, एनी नजीकनी चौथी रिंग ना कारणे, परंतु नजीक नजीक ना रिंग ना कारणे अंदरनुं चुंबकीय क्षेत्र एक बीजाने समांतर गोठवातुं जाय छे। यानी कि अंदरना विस्तारमां चुंबकीय क्षेत्र रेखाओ एक बीजाने समांतर होय छे अने सोलेनोइडना अंदरनुं कोईपण बिंदु लो त्या चुंबकीय क्षेत्रनी तीव्रता एक सरखी होय, ज्यारे बहारना विस्तारमां चुंबकीय क्षेत्रनी तीव्रता शून्य होय छे। आपणे भण्या था, परंतु अंदरना विस्तारमां उद्भवता चुंबकीय क्षेत्रनुं समीकरण मेळववानुं छे, माटे हुं एक सोलेनोइडनो अक्षने समांतर आडछेद लो। दाखला तरीके आ एक सोलेनोइड छे, अलग करेल वाहक तारथी बनती हेलिकल रचना एक सोलेनोइड छे। रेडी? आ सोलेनोइड छे। हवे सोलेनोइड ने अक्ष ने समांतर हुं कापी नाखुं तो केवो आडछेद देखाय? ई अहींया दूर तो तमने ऊपरथी जोता कंईक रिंग ना आटाओ कंईक आ रीते देखाशे, એમાં ડોટ નિશાની એટલે સમજવાનું વિદ્યુત પ્રવાહ બહાર આવે અને ક્રોસ નિશાની એટલે સમજવાનું વિદ્યુત પ્રવાહ અંદર જાય। યાની કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અનંત લંબાઈના કે અતિ લાંબા સોલેનોઇડના અક્ષને સમાંતર એક આડછેદ દર્શાવ્યો છે, જેમાં ડોટ નિશાની દર્શાવે વિદ્યુત પ્રવાહ બહાર આવે, ક્રોસ દર્શાવે વિદ્યુત પ્રવાહ અંદર જાય, માટે આની અંદર આ રીતે કંઈક વિદ્યુત પ્રવાહ પસાર થાય છે। સમજી ગયા કે નહીં? અહીંથી બહાર, અહીંથી અંદર, અહીંથી બહાર, અહીંથી અંદર, આ રીતે કંઈક વિદ્યુત પ્રવાહ પસાર થાય છે। તો અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા સમાન હશે અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર હશે અને બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર શૂન્ય હશે, પણ અંદરના વિસ્તારમાં પી બિંદુએ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા મેળવી, પી બિંદુએ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા મેળવી માટે એમ્પિયર સર્કિટલના નિયમનો ઉપયોગ કરીને
અને જ્યારે એમ્પિયર સર્કિટલના નિયમનો ઉપયોગ કરવો હોય તો એમ્પિયર સર્કિટલનો નિયમ શું કહે? બંધ વક્ર પર ચુંબકીય ક્ષેત્રનું કે ચુંબકીય પ્રેરણનું રેખા સંકલન એ બંધ વક્ર વડે ઘેરાયેલા વિદ્યુત પ્રવાહના બેઝિક સરવાળા અને શૂન્યાવકાશની પરમિએબિલિટીના ગુણાકાર બરાબર. યાની પહેલાં તો તમારે બંધ વક્ર લેવું પડે, યાદચ્છિક ઈચ્છા પડે એવું. માટે હું બંધ વક્ર ABCD, બંધ વક્ર ABCD, તમને નામ ઈચ્છા પડે એવું, હું ABCD ચોરસ લઉં, યાની બધાની લંબાઈ સરખી, યાની કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક બંધ વક્ર ABCDને ધ્યાનમાં લો. હા, એ જે બિંદુએ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા મેળવવી એ બિંદુ એ વક્રમાં આવી જવું જોઈએ. માટે આ બંધ વક્ર ABCDમાં એમ્પિયર સર્કિટલનો નિયમ લાગુ પાડતા, રેડી? તો સંકલનમાં B.dl ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો સિગ્મા આઈ. તો હું આને ડાબી બાજુ કહું, આને જમણી બાજુ. તો પહેલાં હું ડાબી બાજુ મેળવું, જોજો ઇન્ટરેસ્ટિંગ આવશે સૂત્ર મેળવો. તો સંકલનમાં B.dl કોનું? બંધ વક્ર ABCD. એનો મતલબ ABCDનું બંધ વક્ર પર ચુંબકીય પ્રેરણનું રેખા સંકલન. તો હું એના ચાર ભાગ પાડું, જોજો. ABCDનું બંધ વક્ર ABCD પર ચુંબકીય પ્રેરણનું રેખા સંકલન, તો એના ચાર ભાગ પાડું. સંકલનમાં B.dl A થી B, રેડી? પ્લસ સંકલનમાં B.dl B થી C, રેડી? પ્લસ સંકલનમાં B.dl C થી D, પ્લસ સંકલનમાં B.dl D થી ક્યાં સુધી, એ રેડી? ફરીથી આટલી વસ્તુ ધ્યાન. અહીંયા અનંત લંબાઈના કે અતિ લાંબા સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય પ્રેરણ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા મેળવે. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અનંત લંબાઈના અતિ લાંબા એક સોલેનોઇડનો અક્ષને સમાંતર એક આડછેદ ધ્યાનમાં લો, જેમાં આ સોલેનોઇડમાં એકમ લંબાઈ દીઠ સ્મોલ n આંટા છે. યાદ રાખશું, એકમ લંબાઈ દીઠ કેટલા આંટા છે? સ્મોલ n આંટા છે આ સોલેનોઇડમાં. ડોટ નિશાની દર્શાવે વિદ્યુત પ્રવાહ બહાર, ક્રોસ નિશાની દર્શાવે વિદ્યુત પ્રવાહ અંદર જાય છે. સોલેનોઇડમાં આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરતા અંદરના વિસ્તારમાં ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા એકબીજાને સમાંતર હશે. એની અંદરના વિસ્તારમાં દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન છે, પણ અંદરના પી બિંદુએ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા મેળવવા માટે એમ્પિયર સર્કિટલનો નિયમ લાગુ પાડવા અહીંયા એક બંધ વક્ર ચોરસ ABCD L લંબાઈનું ચોરસ બંધ વક્ર ધ્યાનમાં લો. એમ્પિયર સર્કિટલનો નિયમ શું કે? બંધ વક્ર પર સંકલન B.dl ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો સિગ્મા, યાની સંકલનમાં B.dl આખા વક્રનું, યાની સંકલનમાં A થી B, B.dl વત્તા B થી C, B.dl વત્તા C થી D, વત્તા D થી A. પણ અહીંયા જો B.dl યાની B.dl કોસ થીટા, યાની ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા અને સૂક્ષ્મ ખંડ વચ્ચેનો ખૂણો જો 90 હોય તો કોસ 90 ઝીરો થઈ જશે. યાની અહીંયા જો D થી A છે એ સૂક્ષ્મ ખંડો આ બાજુ, ચુંબકીય ક્ષેત્ર આ બાજુ, અને B થી C જો, B થી C સૂક્ષ્મ ખંડો આ બાજુ અને ચુંબકીય ક્ષેત્ર આ બાજુ, યાની ખૂણો ત્યાં 90 થાય. યાની કે B થી C ના કારણે અને D થી A ના કારણે, અથવા A થી D ના કારણે, D થી A ના કારણે ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કેવી થઈ? ઝીરો. યાદ ફરીથી, સંકલનમાં B થી C, B.dl યાની B.dl કોસ થીટા, પણ થીટા ત્યાં 90, કારણ કે બી અને ડીએલ વચ્ચેનો જે ખૂણો છે એ 90 છે, તો એના કારણે ચુંબકીય ક્ષેત્ર અને ડીએલ વચ્ચેનો ખૂણો 90.
तो आना कारण जीरो एज रीतना डी थी एना कारण शू थशे जीरो। अने हवे जो सी थी डी छे बहार छे अने बहार तो चुंबकीय क्षेत्र जीरो छे यानी सी थी डी ना कारणे पण चुंबकीय प्रेरण नु रेखा संकलन जीरो थाय यानी मात्र रही क्यों संकलन मा बी डॉट डीएल क्या थी क्या ए थी बी सुधी यानी कि बी डीएल कोस थीटा ए थी बी सुधी। परंतु जो ए थी बी मा चुंबकीय क्षेत्र अने आ जे सूक्ष्म खंडो छे बंधवक्रना एनो खूणो जीरो ए बन्ने वच्चेनो खूणो जीरो तो कोस जीरो कोस जीरो शुं थवाना छे एक यानी ए शुं थवानुं छे ए थी बी बी शुं थाय डीएल बी केवा अचल अचल संकलननी बार तो ए थी बी संकलन में डीएल यानी ए थी बी सुधी आ डीएल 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 नो सरवाळो करूँ तो ए थी बी सुधी नी लंबाई केटली छे एल यानी कि संकलन में बी डॉट डीएल शू आया बी इंटू एल आने कहूँ समीकरण नंबर एक रेडी यानी संकलन में बी डॉट डीएल शू आया बी एल। हवे जमणी बाजू नो पद जो है म्यू जीरो सिग्मा जोजो म्यू जीरो सिग्मा यानी सिग्मा एटले विद्युत प्रवाह नो बेसिक सरवाळो पण बंध वक्र वडे घेरायेलो हो बंध वक्र वडे घेरायेलो यानी आटला विस्तार माथी केटलो विद्युत प्रवाह पसार थाय ए लेवा। हवे जो मैं कीधुं तुं के आ सोलेनोइड मां एकम लंबाई दीठ स्मोल एन आटा छे तो आ बंध वक्र नी लंबाई केटली छे एल तो एमा आटा नी संख्या केटली थाय एन इंटू एल थाई यानी कि जो एक आटो होय तो एमा विद्युत प्रवाह आए पण आनी अंदर आ बंध वक्र में केटला आटा छे एनएल तो स्मोल एनएल आटा में विद्युत प्रवाह सिग्मा आई बराबर शू थशे एन एल इंटू आई थशे। रेडी आ समीकरण नंबर बे रेडी फरीथी आटली वस्तु फरीथी ध्यान अहीं डाबी बाजू पद तो मळी गयुं संकलन में बी डॉट डीएल एटले बीएल समीकरण एक पण म्यू जीरो सिग्मा आई में सिग्मा आई यानी बंध वक्र वडे घेरायेला विद्युत प्रवाह नो बेसिक सरवाळो जो जो अहीं ध्यान राखजो टेक्स्ट बुक में आ क्यांय नथी आव्युं एटले खास अहीं के आ सोलेनोइड छे एमा एकम लंबाई दीठ स्मोल एन आटा तो तमारे आ बंधवक्र में केटला आटा तो केनी लंबाई एल छे तो एल लंबाई में आटा नी संख्या शुं थई एनएल थई। रेडी यानी एक आटा माथी पसार थतो विद्युत प्रवाह आय तो आ एनएल आटा माथी केटलो तो एन आई एल अथवा एन एल आई तो ए सिग्मा यानी कि म्यू जीरो सिग्मा आई इज इक्वल टू आने समीकरण बे नहीं पर आने समीकरण बे कहूँ म्यू जीरो सिग्मा आई ने बदले शू लखूँ एन एल आई आने कहूँ समीकरण नंबर बे। हवे जो समी एक अने बे ने अने समी बे ने सरखावता समी एक अने बे ने सरखाव आम तो एम्पियर सर्किटलो नियम शू संकलन में बी डॉट डीएल इज इक्वल टू म्यू जीरो सिग्मा आई पण समीकरण एक शू के समीकरण एक संकलन बी डॉट डीएल ने बदले शू कहूँ बी इंटू एल अने म्यू जीरो सिग्मा आई समीकरण बे शू के म्यू जीरो एन एल आई एल एल गया यानी अंदरना विस्तार में उद्भवतु चुंबकीय क्षेत्र मोस्ट इम्पोर्टंट म्यू जीरो स्मोल एन आई ज्या स्मोल एन शू एकम लंबाई दीठ आटाओनी संख्या। रेडी स्मोल एन शू एकम लंबाई दीठ आटानी संख्या यानी अंदरना विस्तार में चुंबकीय प्रेरण दरेक बिंदुए समान म्यू जीरो एन आई अथवा एने म्यू जीरो कैपिटल एन आई अपॉन एल आई कही सकूँ तो आ मोस्ट इम्पोर्टंट सूत्र अंदरना विस्तार बहार केटलो बहार बहार शून्य बहारना विस्तार में कहीं चुंबकीय क्षेत्र हसे नहीं। रेडी तो आ मोस्ट इम्पोर्टंट है जस्ट एक वक्त फरी थी कही दऊँ पण एना पहेला थोड़ी एडवाइस देवानी है
કે અમુક વિદ્યાર્થીઓ હાલ જે લોકડાઉનની અંદર જે ઓનલાઈન વિડીયો લેક્ચર્સ જોઈ છે તો ઘણા પર્સનલ મોબાઈલે યુઝ કરે છે. હું ના નથી પાડતો યુઝ કરવાનો, પરંતુ અમુક સોશિયલ મીડિયા કે અમુક ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે વોટ્સઅપનો વધારે પડતો ઉપયોગ કરે છે, તો હું એને ખાસ કહું છું કે આ એજ આ સમય એના યુઝ માટેનો નથી, કરો તો લિમિટેડ કરો, વધારે પડતો યુઝ ન કરો. અને જેની પાસે પર્સનલ મોબાઈલ નથી એ ખોટો આગ્રહય ન રાખો એના પેરેન્ટ્સ પાસે પર્સનલ મોબાઈલ લેવાનો, કારણ કે આપણે એટલે જ ઓનલાઈન લાઈવ લેક્ચર્સ નથી રાખતા, કારણ કે તમે તમારી અનુકૂળતાએ વિડીયો લેક્ચર્સ ગમે ત્યારે જોઈ શકો. તો કારણ કે ઘણા પેરેન્ટ્સને એટલી કેપેસિટી નથી હોતી કે જેટલા બેનભાઈ હોય તો દરેકના કંઈ લાઈવ લેક્ચર એક ટાઈમે આવતા હોય તો કંઈ બે ત્રણ મોબાઈલ ન લે. તો એ ખાસ મારે એડવાઇસ આપવાની હતી તમને કે વધારે પડતો સોશિયલ મીડિયાનો યુઝ નહીં કરતા. મેં હમણાં જોયું છે ઇન્સ્ટાનો અને ફેસબુકનો અને વોટ્સઅપનો વધારે પડતો ઉપયોગ કરશે, બહુ ખરાબ છે અને એડિક્ટેડ છે. અને તમારી કોઈ એવી એજ નથી બાર સાયન્સ કરતા હોય કે તમે આનો યુઝ વધારે કરી શકો. તો એટલી એડવાઇસ હતી, ખોટું નહીં લગાડતા. જે યુઝ કરે છે એ પોસિબલ હોય તો ઓછું કરી દેજો, વધારે સારું પોસિબલ હોય તો બંધ જ કરી દેજો. પણ અહીંયા આપણે ફરીથી જોઈએ, અતિ લાંબા સોલેનોઇડ કે અનંત લંબાઈના સોલેનોઇડના કારણે અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર. તો સોલેનોઇડ એટલે શું? અલગ કરેલા વાહક તારથી બનતી હેલિકલ રચનાને શું કહેવાય? સોલેનોઇડ કહેવાય. તો સોલેનોઇડ એક એવી રચના છે કે જેમાં વિદ્યુત પ્રવાહ વહેડાવવામાં આવે, તો અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર એક સમાન અને અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની રેખાઓ એકબીજાને સમાંતર હોય, બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા લગભગ શૂન્ય હોય. માટે આપણે સમીકરણ મેળવવા માટે એક આડછેદ દર્શાવ્યું અક્ષને સમાંતર. સપોઝ કે સોલેનોઇડ અક્ષને સમાંતર કાપી નાખવાનું, ઉપરથી જો તો કંઈક આવો સોલેનોઇડ દેખાય. ડોટ નિશાની વિદ્યુત પ્રવાહ બહાર, ક્રોસ નિશાની વિદ્યુત પ્રવાહ અંદર, એની આમાં આ રીતે કંઈક વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. હા, એમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાની દિશા જમણા હાથના અંગૂઠાના નિયમની મદદથી, એની પ્રવાહની દિશામાં આંગળીઓ, જમણા હાથનો અંગૂઠો જે દિશામાં રહે, પ્રવાહની દિશામાં આંગળીઓ રાખો, અંગૂઠો જે દિશામાં રહે એ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાની દિશા, તો આ દિશા થાય. સપોઝ કે વિદ્યુત પ્રવાહ આ રીતે હોય તો પ્રવાહની દિશા, સપોઝ કે આ રીતે આમાં આ રીતે છે, હવે આ રીતે હોય તો પ્રવાહની દિશામાં આંગળીઓ, અંગૂઠો ક્યાં? આ બાજુ ચુંબકીય ક્ષેત્ર. રેડી? હવે આ બંધ વક્ર છે, માટે આમાં પી બિંદુએ ચુંબકીય પ્રેરણ મેળવવું માટે એમ્પિયર સર્કિટલના નિયમનો ઉપયોગ કરવા માટે એક એબીસીડી બંધ લૂપ લઉં, બંધ વક્ર લઉં. રેડી? તો સંકલનમાં બી ડોટ ડીએલ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો સિગ્મા એમ્પિયર સર્કિટલનો નિયમ. એમાં પહેલાં ડાબી બાજુ સંકલનમાં બી ડોટ ડીએલ બંધ વક્ર પર, એની એથી બીનું, બીથી સી, સીથી ડી અને ડીથી એનું, બી ડોટ ડીએલ. પણ અહીંયા જોજો, આમાં કન્ફ્યુઝન ન થાય. બીથી સીમાં ડીએલ ડીએલ ખંડ છે એની દિશા, અને ચુંબકીય ક્ષેત્ર લંબ થશે એટલે થીટા 90 કોસ 90 ઝીરો, એટલે એના કારણે શૂન્ય. એની આ બીથી સીના કારણે ઝીરો, એ જ રીતના ડીથી એના કારણે શું થશે? ઝીરો. જ્યારે સીથી ડી છે એ બહાર છે, બહાર ચુંબકીય ક્ષેત્ર જ નથી, તો એના કારણે શું થાય? ઝીરો. યાની સંકલનમાં એ ડો એ થી બી, બી ડોટ ડીએલ આવે, યાની બી ડીએલ કોસ થીટા. પરંતુ અહીંયા ચુંબકીય ક્ષેત્ર અને ડીએલ બંને એક જ દિશામાં, કોસ ઝીરો એક, બી અચળ, અચળ સંકલનની બહાર, સંકલનમાં ડીએલ એટલે એ થી બી સુધીની લંબાઈ એલ, એની આ બીએલ થયું અને સમીકરણ એક. આમાં નથી પ્રોબ્લેમ. અહીંયા ધ્યાન, હવે મ્યુ ઝીરો સિગ્મા એટલે સિગ્મા આઈ લેવું, યાની ઘેરાયેલો વિદ્યુત પ્રવાહ બંધ વક્ર વડે. તો પહેલાં તો બંધ વક્રમાં આટા કેટલા? આપણે જે સોલેનોઇડ લીધો એમાં એકમ લંબાઈ દીધ સ્મોલ એન આટા, તો આ બંધ વક્રની લંબાઈ કેટલી છે? સ્મોલ એલ. તો કેટલા? તો કે એન એલ જેટલા. એક આટામાં વિદ્યુત પ્રવાહ કેટલો પસાર થાય? આઈ. તો એન એલ આટામાં કેટલા? એન એલ આઈ. રેડી? એક આટા હોય તેમાંથી આઈ જેટલો, તો આટલા વિસ્તારમાં કેટલા આટા છે? એન એલ. તો એન એલ આઈ, યાની સિગ્મા આઈ શું થાય? એન એલ આઈ થયું. તો મ્યુ ઝીરો સિગ્મા આઈને શું કહેવાય? મ્યુ ઝીરો એન એલ આઈ. અને સમીકરણ બે, તો સમીકરણ એક અને બે ને સરખાવતા, યાની સમીકરણ સંકલન બી ડોટ ડીએલ એટલે બી એલ, મ્યુ ઝીરો સિગ્મા એટલે મ્યુ ઝીરો એન એલ આઈ, એલ એલ ગયા, યાની બી ઇઝ ઇક્વલ ટુ શું થયું? મ્યુ ઝીરો એન આઈ.
જ્યાં સ્મોલ એન ને શું કહેવાય, એકમ લંબાઈ દીઠ આટાની સંખ્યા. યાની સોલેનોઇડના અંદરના કોઈ પણ, આ એ ભલે આપણે પી નું મેળવું, પણ અંદર કોઈ પણ બિંદુ હોય, કોઈ પણ, ત્યાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા મ્યુ ઝીરો એન આઈ સ્મોલ એન આઈ અથવા મ્યુ ઝીરો કેપિટલ એન આઈ અપોન એલ થાય. અને બહારના વિસ્તારમાં કેવું હોય, ઝીરો. રેડી, આજે એટલું જ, નેક્સ્ટ આવતા લેક્ચરમાં.